વેલકમ ટુ અવર ચેનલ. પ્રકૃતિએ આપણને ઘણા બધા વૃક્ષો, વનસ્પતિઓ તેમજ છોડો આપ્યા છે જે ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. એમાંનું જ એક વૃક્ષ છે પારિજાત વૃક્ષ. પારિજાતના પાન ઘણા બધા રોગોનો અંત કરી શકે છે. આવો વધુમાં તેના વિશે જાણીએ. મનુષ્યનું શરીર અને મન ભલે શહેરોમાં વસવાટ નું સ્વપ્ન જોઈ, પરંતુ સત્ય તો એ જ છે કે આપણા આજુબાજુ ઊંચા ઊંચા ડુંગરો અને લીલું ધરતી હોવું જોઈએ. એવું થવું જરૂરી પણ છે, કેમ કે વૃક્ષો થકી જ આપણને ફળ ફૂલ ઔષધિ મળી રહે છે. છોડ તેમજ વૃક્ષો પરના પાંદડા ઘણીવાર આપણને ઘણા રોગોથી બચાવે છે અને આના પાંદડા રોગો સામે લડવામાં આપણી મદદ કરે છે. એવું જ એક વૃક્ષ એટલે પારિજાત. પારિજાતની લંબાઈ લગભગ 20-30 ફૂટ સુધી જાય છે. પારિજાત પર આવનાર ફૂલોની સુગંધ વાતાવરણને ખુશ્બુદાર બનાવી દે છે અને આપણા મનને પણ. ઘણા લોકો ફક્ત પારિજાતના વૃક્ષને તેના ફૂલોની સુગંધ માટે જ ઓળખે છે, પણ આ વૃક્ષ પરના પાંદડા આપણને ઘણી બીમારીઓથી રક્ષણ તેમજ રાહત આપે છે. તો જાણીએ આના ઉપાયો. પારિજાતના જે પાંદડા છે તે આપણને કયા કયા રોગો સામે રક્ષણ આપે છે અને એ રોગોમાંથી આપણને બહાર લાવે છે તે આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો પહેલું જોઈએ સ્કિન સંબંધિત રોગોમાં, એટલે કે ફૂલ્લી ઝુરિયામાં પારિજાતના પાનનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે છે તે જોઈએ. પારિજાતના પાનમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો આવેલા છે. આ ગુણો સ્કિન સંબંધિત ઘણી સમસ્યાઓમાં બચાવ કરે છે અને પારિજાતના પાનનો ઉપયોગ સ્કિન સંબંધિત રોગો સામે કેવી રીતે કરવું તે જોઈએ. સ્કિન સંબંધિત સમસ્યામાં જોજોબા તેલમાં, એટલે કે બોરનું તેલ આવે છે, તેમાં પારિજાતના પાનનો રસ મેળવી દેવું, પછી આ તેલને સ્કિન પર લગાડવું. આનાથી તમારી સ્કિન સમસ્યા દૂર થશે. બીજું જોઈએ આર્થરાઇટિસની સમસ્યામાં, એટલે કે હાડકા અને સાંધા સંબંધિત રોગ જેને આર્થરાઇટિસ કહેવામાં આવે છે. આ સમસ્યામાં વ્યક્તિના સાંધામાં અસહનીય દુખાવો થાય છે, સાથે જ શરીરના સાંધાની કાર્યક્ષમતા પણ ઓછી થાય છે. પરંતુ આ સ્થિતિમાંથી બહાર નીકળવા માટે પારિજાતના પાંદડાનો ઉપયોગ કરી શકાય છે. પારિજાતમાં રહેલા એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો આર્થરાઇટિસ માટે ફાયદાકારક છે, આવું આયુર્વેદ અને યુનાની કહે છે, જે સિદ્ધ થઈ ચૂક્યું છે. આર્થરાઇટિસમાં પારિજાતના પાંદડાનો ઉપયોગ કેવી રીતે કરવું તે જોઈએ. પહેલું જોઈએ પારિજાતના પાંદડાનો પાવડરને પાણીમાં નાખી પીવાથી સાંધાના હાડકાના દુખાવામાં રાહત મળે છે. બીજું જોઈએ પારિજાતના પાંદડાનો રસ નાળિયેર તેલમાં મિલાવીને આ તેલની માલિશ કરવાથી પણ રાહત મળે છે. ત્રીજું જોઈએ રાત્રે પારિજાતના 11 પાનને વાટી લેમન ગ્રાસ, એટલે કે લીલી ચાના પાન તેટલા જ પ્રમાણમાં લેવું અને આ બંનેને એક ગ્લાસ પાણીમાં અડધું થાય ત્યાં સુધી ઉકાળવું અને આ પાણી સવારે નળને કોઠે ખાલી પેટે થોડી સાકર કાં તો મધ નાખી પી જવું. આનો ઉપયોગ કરવાથી પણ ઘણો ફાયદો થાય છે અને આ આપણા આંતરડા માટે પણ ખૂબ જ સારું છે. આ કાળો ઓછામાં ઓછા 3 દિવસ રોજ લેવું અને વધારેમાં વધારે 11 ડે સુધી, અને વધારે પ્રોબ્લમ હોય તો ડૉક્ટર આયુર્વેદિક ડૉક્ટર કે વૈદ્યની સલાહ અનુસાર લેવું. હવે આગળ જોઈએ સૂકી ખાંસી અને અસ્થમામાં પારિજાતના પાંદડાનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ. મોસમ બદલવાથી કે ગમે તેવો ખોરાક ખાવાથી ઘણીવાર લોકોના ગળામાં ખરાશ, ખાંસી, શરદી જેવી સમસ્યા થવા લાગે છે. આવું થાય ત્યારે તમારે પારિજાતના પાંદડાની ચાનું સેવન કરવું જોઈએ. પાંદડામાં રહેલા ઔષધીય ગુણ સૂકી ખાંસી અને શરદીમાં રાહત આપે છે, તેમજ આ વૃક્ષના પાંદડામાં મળી આવનાર ગુણો અસ્થમાથી પીડિત રોગીની પરિસ્થિતિને સુધારે છે. સૂકી ખાંસી અને અસ્થમામાં પારિજાતના પાંદડાનો ઉપયોગ કેવી રીતે કરવું તે જોઈએ. સૌપ્રથમ પારિજાતના પાંદડા, અદરક એટલે કે આદુ અને 2 કપ પાણી લેવું, આને થોડીવાર ઉકાળવું, પછી તેનું સેવન કરવું જોઈએ, જે તમને રાહત આપશે. હવે આગળ જોઈએ
તાવમાં તેમજ પ્લેટલેટ્સ ઓછા હોય ત્યારે પારિજાતના પાંદડાનો ઉપયોગ કેવી રીતે કરવું? પારિજાતના પાંદડાનો ઉપયોગ કરવાથી મલેરિયા, ડેન્ગ્યુ જેવા તાવમાંથી બચાવ થાય છે. ડેન્ગ્યુના તાવમાં જ્યારે પ્લેટલેટ્સ કાઉન્ટ ઘટી જાય છે ત્યારે પારિજાતના પાનનો રસનો ઉપયોગ કરવાથી પ્લેટલેટ્સ કાઉન્ટ ઝડપથી વધે છે અને રોગીને રાહત મળે છે. પારિજાત તાવના બેક્ટેરિયાને પણ વધવાથી રોકે છે. અને જો તમે કોરોના વાયરસથી સંક્રમિત છો તો પારિજાતના વૃક્ષમાંથી બનાવેલ ઉકાળો તમને આ વાયરસથી રાહત આપે છે અને ઝડપથી રિકવર કરે છે. આનો ઉપયોગ કેવી રીતે કરવું તે જોઈએ. એક ચમચી પારિજાતના પાંદડાની પેસ્ટ અને 2 કપ પાણી લેવું, તેને બરાબર ઉકાળવું. પાણી અડધું રહી જાય ત્યાં સુધી પછી આ ઉકાળાને પીવું, તરત જ તાવમાં રાહત મળે છે. હવે આગળ જોઈએ પેટના કીડાથી બચવા માટે પારિજાતના પાંદડા કેવી રીતે ઉપયોગી છે તે. બાળકથી લઈ વૃદ્ધો સુધીના ઘણા લોકોને પેટમાં કીડાની સમસ્યા રહે છે, જેના લીધે તેમને બીજી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ સ્થિતિમાં પારિજાતના પાંદડાનો ઉપયોગ કરી શકાય છે. જો તમે જાણતા હો કે પારિજાતના પાંદડાની અંદર ડાયાફોરેટિક અને ડ્યુરેટિક ગુણો પણ રહેલા છે, જે પેટથી જોડાયેલ કોઈ પણ બીમારીમાં રાહત આપવામાં કારગર છે, તો આનો ઉપયોગ પેટના કીડાથી બચવા માટે કેવી રીતે કરવું તે જોઈએ. પારિજાતના પાનનો રસ 1/2 કપ અને 1 ગ્રામ કાળી મરીનો પાવડર મિક્સ કરવું અને નિયમિત થોડા દિવસ સુધી પીવું, જલ્દી જ પરિણામ જોવા મળશે. તો આ હતા પારિજાતના પાંદડાનો ઉપયોગ તમને કઈ કઈ બીમારીઓ, કયા કયા રોગો સામે રક્ષણ આપે છે અને એ રોગોમાંથી બહાર લાવે છે તે આપણે જોયું. તો આ હતું ફક્ત પારિજાતના પાંદડાનો ઉપયોગ આપણને કયા કયા રોગો સામે રક્ષણ આપે છે અને એ રોગોમાંથી આપણને બહાર લાવે છે, આપણને સુરક્ષા આપે છે, એ આ વિડીયોમાં આપણે જોયું. નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું કે પારિજાતના જે બીજા ઉપયોગી ભાગો છે, જેમ કે પારિજાત વૃક્ષના પાંદડા સિવાય મૂળ, પારિજાત વૃક્ષના થડની છાલ, પારિજાત વૃક્ષના ફૂલો તેમજ બીજોનો ઉપયોગ કયા કયા રોગો સામે આપણને રક્ષણ આપે છે તે આપણે બીજા વિડીયોમાં જોઈશું. પારિજાતના ઉપયોગની માત્રા આપણે જોઈએ તો પારિજાતનો જે ઉકાળો હોય છે તે 15-30 મિલી લેવું જોઈએ અને પારિજાતનો જે રસ હોય છે જે ડાયરેક્ટ કાઢીએ છીએ તે 5 મિલી સુધી લેવું જોઈએ. પારિજાતના વૃક્ષ આપણા ભારતમાં આસામ રાજ્ય, બંગાળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત રાજ્યમાં જોવા મળે છે. જો પારિજાતનો વૃક્ષ આપણને આટલા બધા રોગો સામે રક્ષણ આપે છે તો આપણા ઘર આંગણે જો જગ્યા હોય તો પારિજાતનો વૃક્ષ આપણે જરૂરથી વાવવું જોઈએ અને આપણે કુંડામાં પણ પારિજાતનું છોડ વાવી શકીએ છીએ અને તેનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. પારિજાતને હરસિંગાર પણ કહેવામાં આવે છે અને પારિજાતના બીજા ઘણા બધા નામો છે, જેમ કે સંસ્કૃતમાં એને પારિજાત, પુષ્પક, પ્રાજક્તા, રાગપુષ્પી, ખારપત્રક પણ કહેવાય છે. ગુજરાતીમાં હર્ષનગર, જય પાર્વતી કહેવામાં આવે છે. કોંકણીમાં પરિજાતક, પારડી કહેવાય છે. અંગ્રેજીમાં ઉદાસીનું વૃક્ષ, કસ્તુરીનું ફૂલ, કોરલ જાસ્મીન, નાઇટ જાસ્મીન પણ કહેવાય છે. હિન્દીમાં હરસિંગાર, પારિજાત, કુરી, સિંહારું, સિયોલી જેવા નામોથી ઓળખવામાં આવે છે. તો આ હતી પારિજાતને લગતી માહિતી. બીજી માહિતી વધારાની આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, જેમાં પારિજાતના પંચાંગ એટલે કે તમામ અંગોનો ઉપયોગ, કયા કયા રોગોમાં ઉપયોગ કરવામાં આવે છે અને કયા કયા રોગો સામે આપણને રક્ષણ આપે છે તે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો અને કમેન્ટ પણ જરૂરથી કરજો મિત્રો. અને આવા જ વિડીયો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો, જે તમને ઘણી બધી રીતે ઉપયોગી થઈ શકે છે તમારા જીવનમાં. પ્લેલિસ્ટમાં તમે આવી જ વનસ્પતિઓ, વૃક્ષો છોડવા આના વિડીયો મળી રહેશે અને ફૂલી ડિટેલ સાથે તમને મળી રહેશે. તો વિડીયોને જઈને જોજો
જે તમને ઉપયોગી થઈ રહેશે અને નોલેજની સાથે સાથે તમને નેચરની સુંદરતા પણ મારા વિડીયોમાં જોવા મળશે. તો મારા વિડીયોને જોજો, ફૂલ જોજો અને કમેન્ટ પણ જરૂર કરજો, શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. ધન્યવાદ મિત્રો.